હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વડાપાઉંની તીખી અને તમતમતી લસણની ચટણી। સૌપ્રથમ મિક્સરના કપમાં 1 થી 1.5 ઇંચ આદું, 12 થી 15 લસણની કળીઓ, 2 ટીસ્પૂન લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું તેલ નાખીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ચટણી તૈયાર કરીશું। આ વિડીયોના અંતમાં વડાપાઉંની રેસીપી આપી છે। વડાપાઉંની આ રેસીપી જરૂરથી જોશો અને એમાં લસણની ચટણીનો ઉપયોગ જરૂરથી કરશો તો તમારો વડાપાઉં બહુ જ ટેસ્ટી બનશે।